તો મિત્રો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ એવા કાઇનમાસ્ટરની જે સાવ ફ્રી છે, પ્રો છે અને લેટેસ્ટ છે, તેમજ સાથે સાથે તેમાં તમને બધા જ ઇફેક્ટ મળવાના છે, એ પણ એકદમ ફ્રીમાં। बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा। તો મિત્રો વિડીયોને ધ્યાનથી અને લાસ્ટ સુધી જોજો, તેથી તમને ખબર પડી શકે કે કાઇનમાસ્ટર ક્યાંથી ડાઉનલોડ કરવાનું રહેશે, એનો ઉપયોગ કઈ રીતે કરવો, તેમાં ઇફેક્ટ કઈ રીતે ડાઉનલોડ કરવા, એનો યુઝ કેવી રીતે કરવો। અભી મજા આયેગા ના ભીડો। તો મિત્રો હું છું સંજુ અને સ્વાગત છે તમારું અમારી ગુજ્જુ XYZ ચેનલમાં। તો ચાલો મિત્રો મોબાઈલની સ્ક્રીન ઉપર આવી જઈશું। અહીંયા આપણે કાઇનમાસ્ટર ઓપન કરી લઈશું અને કાઇનમાસ્ટર ઓપન કર્યા બાદ હું એક તમને બહુ જ જરૂરી સેટિંગ વિશે જણાવવાનો છું। એ અહીંયા તમારે કરી લેવાનું છે। તમારે એડવાન્સ સેટિંગમાં જવાનું છે, ત્યાં તમને બે ઓપ્શન મળશે, 16 FPS વાળું અને 240 FPS વાળું। આ બંને ઓપ્શન તમારે ઓન કરી લેવાના છે, જેથી તમે ખૂબ જ વધારે રિઝોલ્યુશન ઉપર વિડીયો એડિટ કરી શકો છો। આટલું કર્યા બાદ આપણે આગળ વધીશું। અહીંયા તમને અલગ અલગ રેશિયો મળશે, જેમ કે યુટ્યુબમાં વિડીયો એડિટ કરવું હોય તો યુટ્યુબનો રેશિયો સિલેક્ટ કરવાનો રહેશે, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવવાની હોય તો રીલ્સનો રેશિયો સિલેક્ટ કરવાનો રહેશે। બેઝિકલી આ રેશિયો બધા કાઇનમાસ્ટરમાં અવેલેબલ હોય જ છે। ત્યારબાદ તમને અહીં ઇમેજમાં ઘણા બધા બેકગ્રાઉન્ડ તેમજ કલર બેકગ્રાઉન્ડ પણ મળી જશે, તેનો ઉપયોગ કરી તમે વિડીયો એડિટ કરી શકો છો। ત્યારબાદ મિત્રો હું તમને અહીંયા સ્ટોર ઓપન કરીને બતાવી દઉં છું। તમને બહુ જ બધા ઇફેક્ટ્સ મળે છે, એ પણ એકદમ ફ્રીમાં, બ્લરવાળું, ગ્લિચવાળું બહુ જ બધા ઇફેક્ટ છે, તમે અહીંયા જોઈ શકો છો। બહુ જ એકદમ મસ્ત ઇફેક્ટ છે, લેટેસ્ટ છે અને એકદમ ફ્રીમાં છે। તમે અહીંયા જોઈ શકો છો બ્લરવાળું, કલરવાળું, ગ્લિચવાળું, લેન્સવાળું બહુ જ બધા ઇફેક્ટ્સ તમને અહીંયા આપવામાં આવ્યા છે, એ પણ એકદમ ફ્રીમાં। તો મિત્રો તમે સ્ટોરમાંથી આ બધું ડાઉનલોડ કરી શકો છો। મારે પહેલેથી જ બધું ડાઉનલોડ કરેલું જ છે। તમે અહીંયા આગળ જોશો તમને બહુ જ બધા મ્યુઝિક મળે છે, આ મ્યુઝિકનો ઉપયોગ કરી તમે તમારું વિડીયો બનાવી શકો છો। તમે અહીંયા જોઈ શકો છો બધું એકદમ ફ્રીમાં મળે છે। તમને અહીંયા આગળ બતાવી દઈએ તો રેડીમેડ વિડીયો પણ મળે છે ગ્રીન સ્ક્રીનવાળા, જેમાં તમારી ક્લિપ તમે એડ કરી અને એકદમ આસાનીથી વિડીયો એડિટ કરી શકો છો। બાદ મિત્રો તમને બતાવી દઈએ કે નવી નવી સ્ટાઇલમાં અહીંયા તમને બહુ જ બધા ફોન્ટ મળે છે, જે તમે એનો ઉપયોગ કરી શકો છો। ત્યારબાદ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો તમે બહુ જ વધારે રિઝોલ્યુશન ઉપર અને ફૂલ HDમાં વિડીયો સેવ કરી શકો છો। 1440p 60 FPS પર વિડીયો તમે સેવ કરી શકો છો। તમારી વિડીયોની ક્વોલિટી બહુ જ સારી થવાની છે। તો મિત્રો હવે આપણે જોઈ લઈએ કે આ કાઇનમાસ્ટર ડાઉનલોડ કઈ રીતે કરવું। મોબાઈલની સ્ક્રીન ઉપર આવી જઈશું, આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે। મિત્રો તમારે અહીંયા કાઇનમાસ્ટર ડિજિટ બિન ટાઈપ કરીને સર્ચ કરવાનું છે। તમે અડધું ટાઈપ કરશો એટલે ઓટોમેટિક કાઇનમાસ્ટર ડિજિટ બિન મોડ APK વાળું ઓપ્શન આવી જશે, તમારે એના ઉપર ક્લિક કરી દેવાનું છે। ક્લિક કર્યા બાદ અહીંયા વેબ પેજ ખુલી જશે। અહીંયા તમને ફર્સ્ટ વેબસાઇટ દેખાય ડિજિટ પિન વાળી, તેના ઉપર ક્લિક કરી દેવાનું છે। ક્લિક કર્યા બાદ અહીંયા તમારે થોડો ટાઈમ લઈ શકે છે। ટાઈમ લીધા બાદ તમારી વેબસાઇટ ઓપન થઈ જશે। વેબસાઇટ ઓપન થઈ ગઈ છે। વેબસાઇટ ઓપન થયા બાદ તમારે અહીંયા લાસ્ટમાં નીચે આવી જવાનું છે, ત્યાં તમારે ગો ટુ ડાઉનલોડ પેજ પર ક્લિક કરી દેવાનું છે। ગો ટુ ડાઉનલોડ પેજ પર ક્લિક કર્યા બાદ તમે અહીંયા જોઈ શકો છો તમને બહુ જ બધા વર્ઝન મળી જશે। તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો, અહીંયા તમારે ત્રીજા નંબરનું કાઇનમાસ્ટર પ્રો મોડ 5.0.3 વાળું ઉપર ક્લિક કરી દેવાનું છે। અહીંયા તમારે એડને ક્લોઝ કરી દેવાની છે। એડ ક્લોઝ કર્યા બાદ માત્ર 10 જ સેકન્ડમાં તમારું ડાઉનલોડ ચાલુ થઈ જશે। મિત્રો કાઇનમાસ્ટર ડાઉનલોડ થઈ ગયા પછી તેને ઇન્સ્ટોલ કરી લેવાનું છે અને ઇન્સ્ટોલ કર્યા બાદ વિડીયોમાં જણાવ્યા પ્રમાણે અમુક સેટિંગ કરી લેવાના છે। કે જોઈને ખ્યાલ આવી ગયો હશે કે કાઇનમાસ્ટર ક્યાંથી ડાઉનલોડ કરવાનું રહેશે તેમજ તેનો ઉપયોગ કઈ રીતે કરવો। તો મિત્રો વિડીયો કેવો લાગ્યો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા।